અંકલેશ્વરમાં પાડોશી 11 વર્ષીય બાળકીને કાર્ટૂન બતાવવાના બહાને અડપલા કરી દુષ્કર્મનો પ્રયાસ કરતા પોલીસે ગણતરીના કલાકોમાં આરોપીને ઝડપી પાડ્યો હતો। અંકલેશ્વરના એક વિસ્તારમાં પરિવાર સાથે રહેતી 11 વર્ષીય બાળકીની માતા પોતાના કામથી રાત્રિના સમયે બહાર ગઈ હતી। આ દરમિયાન 11 વર્ષીય બાળકી અને તેનો ભાઈ બહાર રમતા હતા ત્યારે તેમના પાડોશી પપ્પુસિંહ કમલાસિંહે બાળકી અને તેના ભાઈને કાર્ટૂન બતાવવાના બહાને પોતાની ઇકો કારમાં બેસાડ્યા હતા, જે બાદ પપ્પુસિંહે બાળકીના ભાઈને મોબાઈલ પકડાવી બાળકીને ઉંચકીને ઇકો કારમાંથી બહાર લઈ અંધારામાં ઊભી રાખી બાળકી સાથે શારીરિક અડપલા કરી રહ્યો હતો। આ સમયે અચાનક બાળકીની માતા આવી જતા બાળકી દોડીને માતા પાસે પહોંચી ગઈ હતી। પાડોશીની હરકતોથી ગભરાઈ ગયેલી બાળકીએ સમગ્ર ઘટનાની જાણ તેની માતાને કરતા તેણે આ અંગે પોતાના પતિ અને પરિવારના સભ્યોને જાણ કરી હતી, જેથી આવા નરાધમને ખુલ્લો નહીં મૂકતા પિતાએ અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ આપતા પીઆઈવીયુ ગઢડિયાએ ગુનાની ગંભીરતા નોંધીને તેમના સ્ટાફે ગણતરીના કલાકોમાં જ આરોપી પપ્પુસિંહને ઝડપી પાડ્યો હતો। પોલીસે તેના વિરુદ્ધ પોક્સો એક્ટ હેઠળ દુષ્કર્મનો પ્રયાસ તેમજ એટ્રોસિટી એક્ટ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે।